94.3 FM, जीना हो तो जियो दिल से। जिंदगी एक्सप्रेस में एक नानकडा ब्रेक पछी हाजर थई गई छु हूँ आरती 94.3 माय एफएम पर। आजनी वार्ता छे कैनवास परना फूलो। कैनवास पर नाना बाळके आडा अवळा लीटा मार्या होय एवुं आकाश हतुं। एक खूणे वादळ हता काळा भंबर ने बीजा छेड़े खुल्लो चमकतुं भूरू आकाश। सूर्य डूबू डूबू थई रह्यो हतो। एना सोनेरी किरणो काळा वादळाने अजब केसरी किनार आपता हता। ठंडी वधी रही हती ने साथे पवन पण। आगळ आवता फरफरता वाळने एक हाथे पकड़ी राखता शिलाई कारनी विंडो बंद करी दीधी। आवरण आवी गयुं नजर अने दृश्य वच्चे, बराबर एवुं ज जे शिलाई पोतानी अने जीवननी वच्चे उभुं करी दीधुं हतुं। अभी कितनी देर लगेगी रामचरण? करीबन 100 किलोमीटर रह गए हैं। नम्रताथी भरेलो अवाज सरी आव्यो। शीला शाल बराबर उठीने पाछली सीट में बेसीने फरी दृश्य जोवा माँडी। रस्तो जाणीतो हतो खासो। हवे 10-11 मिनिट पछी जमणी बाजू एक नानकडू धाबू आवशे। त्यानो कावो बहु सरस आवतो। आ पहाड़ी एरिया में कायम ठंडी रहती ने माधव ने बहु भावतो एनो कावो। हाईवे ना नानकडा धाबा पर दूर सुधी देखाती खुल्ली खीणमां सूर्यनो पथरातो तड़को जाने एटलो टुकड़ो सोनानो होय एम झगमगतो। हाथमां कावो अने बेंच परथी देखातुं आ दृश्य, माधव हमेशा महीने बे महीने दीकरीने घेर जवा जीत करतो, ए आ दृश्यने माणवा के दीकरीने मळवा आज सुधी समझी शकी नथी शीलो। दरेक वक्ते पूछे त्यारे वात टाळी देतो, बेनजी धाबा आ गया, खड़ी रखो। रामचरणना अवाजे शीला विचारोमांथी सफाळी जागी गई। नहीं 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 रुकना है। एक कड़वाश आवी गई जीभ पर। कदाच आवी नथी 8-9 महीना थी छे आ कड़वाश। माधव मृत्यु पाम्यो त्यारथी। माधव शीलानो पति अचानक छेतरीने चाल्यो गयो, हसतो रमतो बोलतो चालतो अचानक ज। हमेशा कहतो एम ज, शीलू हिसाब मळी जाय एटले चोपड़ा बंद। शीला हसती, ओए एकाउंटंट साहेब। ए शीलू एकाउंटंट नहीं है, चार्टर्ड एकाउंटंट। शीला वधु हसी पड़ती। हास्य अने प्रसन्नता में मूल बात भूलाई जती, रही जती मात्र संतोषनी क्षणों। ए संतोष हास्य प्रसन्नता बधा पर ईश्वरे निष्ठुर थई काळो कूचडो मारी दीधो हतो जाणे। दृश्यो सरता रह्या ने शीलानुं मन पण। 94.3 माय एफएम पर जिंदगी एक्सप्रेस में हूँ छू आरती। उत्तरांचल पासेना पहाड़ी विस्तार में सरती कार साथे शीलानुं मन सफर करी रह्युं छे। 57 वर्षनी उम्र कई मरवानी उम्र कहेवाय? माधवने ज केम मौत, मने केम नहीं? अथवा तो ईश्वरे मारी साथे ज केम आवुं कर्युं? आवा विचारो शीलानो पीछो नहोता छोड़ता। 3 वर्ष पहला सोनालीना लग्न पछी तो खासो हळवो थई गयो हतो। कहेतो, शीलू दीकरीनो बाप छो एटले कंई ढीलो पोचो नथी, हा जोजे ने रिटायरमेंट पछी तो सेकंड हनीमून पर लई जईश तने। तू लई लेजे तारा केनवास ने रंगो, मन पड़े एटलू चितर जे तू तारे, तू कहीश एटले पाछा। पछी तो तारो आसिस्टंट ज थई जईश यार, अस्खलित बोलतो। शीला सहज विस्मय थी एना उत्साह ने जोई रहती। ए हतो जेवो एनर्जेटिक चार्मिंग, कोई पण वातनो दूर पोताना हाथ में लई लेतो। अने हवे शीला ने नौथारापणानो अहसास थतो हतो। जीवन केम गोठवू, शू करू एनी सूझ ज नहोती पड़ती जाने। दर महीने फोन लाइट गैसना बिल क्यारे ने केवी रीते भराता, धोबीनो हिसाब केवी रीते गणातो, छापावाळो क्यारे बिल लेवा आवतो, कंई ज खबर नहोती शीला ने। એ ભલીને એનું સ્ટુડિયો ભલો માધવે જ બનાવી આપ્યો હતો શીલાને। ઘણીવાર રાત્રે મોડા સુધી પેઇન્ટિંગ કરતી શીલા સુવા માટે જ્યારે બેડરૂમમાં આવતી ત્યારે અચૂક માધવ જાગતો હોય। એવું તો શું કામ કરતો હશે એનો વિચાર શીલાને છેક અત્યારે આવ્યો। શીલાની આંખમાં ગરમ ગરમ આંસુ ઉભરાઈ આવ્યા। રામચરણને ગાડી ડ્રાઈવ કરતા કરતા રિવર્સ મિરરમાંથી જોઈને ચૂપચાપ પાણી આપ્યું। ઘણીવાર આવું થતું, બાઈ સાહેબ અચાનક રડવા માંડતા। अचानक शीला ने मोबाइल ने रिंग वागी। सोनाली हती सामे। जिंदगी एक्सप्रेस में तमे छो आरती साथे 94.3 माय एफएम पर ने हूँ आजे वात करी रही छु वार्ता कैनवास परना फूलोनी। शीला दीकरीना घर तरफ आगळ वधी रही हती अनिच्छा छता। माधवना मृत्यु पछी शरीरनो कोई अंग जाने खोटू पड़ी गयु होय, इंद्रियो बहर मारी गई होय एवुं फील थतुं हतुं। ए सतत ना पाड़ती हती, પણ આ વખતે તો સોનાલી સત્યાગ્રહ પર જ ઉતરી હતી। તું નહીં આવે મમ્મા તો અંશુ પણ તારી કિટ્ટા થઈ જશે, હા? 2 વર્ષનો નાનકડો અંશુ શીલાના જીગરનો ટુકડો હતો। પછી તો શીલાએ માન્યા વિના છૂટકો જ નહોતો। શીલા કારમાં બેઠી બેઠી વિચારોમાં મગ્ન હતી ને મોબાઈલ રણક્યો। સોનાલી હતી સામે,
મમ્મા ક્યાં પહોંચ્યા? બસ હવે અડધો કલાક બેટા, આવી જાઓ મમ્મા, હું જમવામાં રાહ જોઉં છું. પાછળ અંશુનો ટોકો પણ સંભળાયો. હું પણ રાહ જોઉં છું અંશુ. વધારે કોને વાલો એ બાબતે હંમેશા માધવ અને શીલા વચ્ચે કાયમ યુદ્ધ છેડાઈ જતું. માધવ મૃત્યુ પામ્યો ત્યારે 1.25 વર્ષના અંશુએ નાના ઉઠો કહીને કલ્પાંત મચાવેલું, ને પછી નાનીને હસાવવા કંઈ કેટલાય ચેંચાળા કરેલા પણ નાની હસી નહોતી. ત્યારે પણ નહીં ને અત્યારે પણ નહીં. અને એટલે જ સોનાલીએ શીલાને વાતાવરણ બદલાય એ હેતુથી પોતાના ઘરે તેડાવી હતી. જોકે શીલા જ્યાં પણ જતી વાતાવરણ પોતાની સાથે ઉંચકીને જતી હતી. એ દુઃખ, એ ભાર ઉતરતો નહોતો કે શીલા ઉતારવા તૈયાર નહોતી, કોને ખબર. એટલું ચોક્કસ હતું કે શીલાના શ્વાસ ચાલતા હતા, એ જીવતી નહોતી. મળવા આવનારા ઘણા કહેતા, ચાલો માધવે કોઈ જવાબદારી રાખી નહોતી, દીકરી પરણી ગઈ છે, એનેય દીકરો છે, તમારે સ્વતંત્રતાથી રહેવાશે. ત્યારે એને ભયંકર ચીડ ચડતી. ના ના, ત્યારે નહીં, કદાચ એને ચીડ ચડેલી જ રહેતી, સગાવાલા માટે, પોતાના માટે, અને કદાચ સૌથી વધુ ઈશ્વર માટે. ગાડીને બ્રેક લાગી. આ ગયા બેનજી. એક હળવા નિશ્વાસ સાથે એણે બારણું ખોલ્યું. સામે ખુશખુશાલ દીકરીને મીઠડો અંશુ હતા. રામચરણને કંઈ કહેવા જાય પહેલાં સોનાલીએ સૂચના આપી, રામુ ચાચા ગાડીમાં પેટ્રોલ હૈ ના? નહીં હૈ તો ડલવા દો, સુબહ જલ્દી નીકળના હૈ. નીકળવું છે ક્યાં? તમે છો જિંદગી એક્સપ્રેસમાં આરતી સાથે 94.3 FM પર. આજની વાર્તા છે કેનવાસ પરના ફૂલો. 3 કલાકની મુસાફરીનો શારીરિક થાકને 9 મહિના પહેલા 57 વર્ષની ઉંમરે પતિ મૃત્યુ પામ્યાનો માનસિક થાક. કયો થાક વધારે હતો એ તો ખબર નથી, પણ દીકરીને ત્યાં પહોંચીને શીલા જમી પરવારીને વહેલી સૂઈ ગઈ. પહેલાં તો આવા સંજોગોમાં મોડી રાત સુધી મહેફિલ જામતી. દીકરી જમાઈને ત્યાં માધવ બરાબર ખીલતો. દીકરી આગળ શીલાની ખોટી ખોટી ફરિયાદો કરતો ને બાપ ઘેલી સોનાલી પણ માધવનો પક્ષ લઈ શીલાને ખીજાતી. આજે ન તો મહેફિલ જામી ન મોડી રાતે હાસ્ય વિખેરાયું. જોકે આજે તો સોનાલીએ જ વહેલા સૂઈ જવાની સૂચના આપેલી બધાને. શીલાએ કેટલીય વાર પૂછ્યું ત્યારે વહેલા બહાર જવાનું છે, બસ એટલું જ બોલેલી. શીલાએ કંટાળીને કહેલું ખરું, જો સોનાલી, તું આમ સવાર સવારમાં વહેલી ઉઠાડીને હડબડાવીને કોઈ એક પથ્થર પર લઈ જવાની હોય ને પછી ત્યાં જઈને કહેવાની હોય આ ફલાણો સનરાઈઝ પોઈન્ટ, તો મને જરાય રસ નથી. હા, અરે મમ્મા એવું નથી, વિશ્વાસ રાખને પ્લીઝ, અંશુએ કાનમાં કહ્યું. નાની, સિક્રેટ છે, તમને કહેવાનું નથી. ઠીક છે, મન વગર શીલાએ કહેલું ને સુવા ચાલી ગયેલી. સવારે તૈયાર થઈ નીચે આવી ગઈ ને સોનાલીની સૂચના મુજબ ગાડીમાં ગોઠવાઈ પણ ગઈ. રામચરણની બાજુમાં સોનાલી પણ ગોઠવાઈ ગઈ. ચલો, સોનાલીએ કહ્યું. શીલાએ પૂછ્યું, અરે પણ અંશુને રાજ? મમ્મા, તમારા જમાઈ રાજ ઓફિસે જશે ને અંશુ સ્કૂલે, આજનો તમારો સમય ફક્ત મારો. અબ ચલો ભી રામુ ચાચા, હળવા હાસ્ય સાથે રામુ ચાચાએ ગાડી ઉપાડી. માધવ બાબુના બધા ગુણો સોનાલી બીટિયામાં ઉતર્યા હતા. હક જમાવતી, નિર્ણયો કરતી, મુશ્કેલ પરિસ્થિતિમાં સ્વસ્થ રહેતી ને દિલ ફાડીને પ્રેમ કરતી સોનાલી. શીલા મુસાફરી દરમિયાન ટૂંકા વાક્યોની આપલે કરતી રહી. કલાક એકની મુસાફરી પછી ગાડી ઊભી રાખીને સોનાલી મમ્માનો હાથ પકડી ઉપર તરફ ચાલવા લાગી, ઊંચે, ખૂબ ઊંચે. અચાનક સોનાલીએ મમ્માને ફેરવી અને જિંદગી એક્સપ્રેસમાં 94.3 FM પર તમે છો આરતી સાથે. અને આજે આપણે જે વાર્તાની સફરે નીકળ્યા છીએ એનું નામ છે કેનવાસ પરના ફૂલો. સોનાલીને પણ એના પપ્પા માધવ બહુ વાલા હતા. અચાનક એની આંખોમાં પાણી ધસી આવતા, અચાનક એ પોતાની જાતને સાવ એકલી મહેસૂસ કરતી, પણ જિંદગીમાં ગોઠવાવાનો પ્રયત્ન તો કરતી જ. જ્યારે મમ્મા તો આઘાતમાંથી બહાર આવવા જ તૈયાર નહોતી. સોનાલીએ આગ્રહ કરીને મમ્માને પોતાને ત્યાં બોલાવી હતી. આજે સવારથી મમ્માને લઈને નીકળી છે ને પહાડી વિસ્તારમાં ક્યાંક ઊંચે લઈ જઈ રહી છે. અચાનક જ એક જગ્યાએ એણે મમ્માને ફેરવી દીધી અને શીલા સ્તબ્ધ બની ગઈ. નજર પહોંચે ત્યાં સુધી રંગબેરંગી ફૂલો લહેરાતા હતા, પીળા, લાલ, ગુલાબી, કેસરી, જાંબુડી. દૂરથી જોતા રંગો એક સાથે મોટા કેનવાસ પર ઢળ્યા હોય એવું લાગતું હતું. વહેલી સવારનો સૂરજ આ રંગોને ઓર ચમકીલા બનાવતો હતો. ડેઝી, પોપી, લીલી, કઈ કેટલાય ફૂલો. શીલા સ્તબ્ધ બનીને આ અદભુત નજારો જોઈ રહી હતી. ભડકીલા, ચમકતા રંગો તો એની દુનિયા હતા. એ રંગોની સંમોહન શક્તિએ શીલાની નજર અને વાચા હરાઈ ગયા જાણે.
કેવો છે મમ્મા? સોનાલીએ ઉત્સાહથી પૂછ્યું. અદ્ભુત, શીલાના હોઠ ફફડ્યા. ખબર છે મમ્મા, જ્યારથી મને ખબર પડી કે અહીં આવી જગ્યા છે, મને હતું કે મમ્મા તમે જુઓ, એટલે જ તો તમને આગ્રહ કરતી હતી જોવા માટે. શીલા થોડી સ્વસ્થ થઈ હતી. બંને જણ એક પથ્થર પર ગોઠવાઈ ગયા. ચૂપચાપ જોઈ રહ્યા બંને જણા. પંખીઓના અવાજ અને પહાડી પરથી ફૂંકાતો પવન, ફક્ત આટલું જ સંભળાતું હતું વાતાવરણમાં. અચાનક શીલાની આંખમાંથી ચૂપચાપ આંસુ સરતા રહ્યા. સોનાલીએ જોયું પણ કંઈ બોલી નહીં. થોડીવાર પછી ધીરેથી મમ્માના હાથને સ્પર્શ કરીને બોલી, મમ્મા તમે મળશો એમને? કોને? શીલાએ પૂછ્યું. એને જેણે આ બધા ફૂલોનો આટલો મોટો ગાર્ડન તૈયાર કર્યો છે. સોનાલીએ હળવેથી પાછળ તરફ આંગળી ચીંધી. ત્યાં એક નાનકડું કોટેજ ઊંચાઈ પર હતું. આવો, સોનાલી હાથ પકડીને શીલાને લઈ ગઈ કોટેજ તરફ. કોણે કર્યું હતું આ બધું? કોને મળવાનું હતું? જિંદગી એક્સપ્રેસમાં તમે છો 94.3 એફએમ પર આરતી સાથે, અને આજે હું તમને જે વાર્તા કહી રહી છું એનું નામ છે કેનવાસ પરના ફૂલો. શીલાની નજર સામે રંગોનો દરિયો પથરાયેલો હતો. જુદા જુદા રંગોના ફૂલો હારબંધ વાવેલા, ઉછેરેલા અને જાળવેલા. સૌંદર્યમાં એવી તો ખોવાઈ ગઈ કે આ કામ કોઈએ કર્યું હોય એવો તો વિચાર જ નહોતો આવ્યો એને. સોનાલી હાથ પકડીને શીલાને કોટેજ તરફ લઈ ગઈ. નાનકડું રમણીય કોટેજ ચોખ્ખું હતું. એક બોર્ડ મારેલું હતું, વેલકમ. સોનાલી શીલાને લઈને આગળ વધી. ત્યાં એક બીજું બોર્ડ હતું, 45 વર્ષ. બીજું બોર્ડ, ત્રીજું બોર્ડ, જાત જાતના શબ્દો હતા. એકલા જ એક પર એવું લખેલું હતું, તો એક પર લખેલું હતું 1 સાથે 25. એક બોર્ડ પર વળી એવું લખેલું હતું ક્યારેય નહીં. શીલાએ પ્રશ્નાર્થ નજરે સોનાલી સામે જોયું. સોનાલી મંદ મંદ હસતી ઊભી હતી. આ બધું શું છે બેટા? સોનાલીએ સમજણ પાડી. આ એ પ્રશ્નોના જવાબ છે જે આ ફૂલો જોઈને તમારા મનમાં આવે. જેમ કે તમને એવો પ્રશ્ન થાય કે આ ખીણમાં આટલા બધા ફૂલો વાવતા અને તૈયાર કરતા કેટલા વર્ષો થયા હશે, તો એનો જવાબ છે 45 વર્ષ. ઓ માં, શીલાને થયું 45 વર્ષ? સોનાલીએ આગળ ચલાવ્યું. હવે તને એમ પ્રશ્ન થાય કે કેટલા માણસોએ મળીને આ કર્યું હશે, તો એનો જવાબ છે એકલા જ. અને જો તને એમ થાય કે કઈ રીતે આ શક્ય બને, તો એનો જવાબ આ બોર્ડ પર છે, 1 સાથે 25. એટલે કે 1 સાથે 25 છોડવા વાવી શકતા હતા, બીજે દિવસે બીજા 25. એ રીતે આ હજારો ફૂલો વાવવામાં આવ્યા છે. અને આ બોર્ડ ક્યારેય નહીં, એ શાનો જવાબ છે? શીલાએ પૂછ્યું. સોનાલીએ કહ્યું, મમ્મા તું એ લેડીને મળીશ ને, પછી આપોઆપ તને એનો જવાબ મળી જશે. તું મને પણ કહેજે, મને પણ નથી ખબર. શીલાને હવે ઉત્સુકતા થતી હતી. અચ્છા, લેડી છે? પણ આ બધા જવાબોના બોર્ડ શું કામ રાખ્યા છે અહીં? અચ્છા અચ્છા, બહુ દોડાદોડી રહેતી હશે ને આટલું બધું મેનેજ કરવામાં. પછી કોઈ વારંવાર પૂછપૂછ કરે તો કંટાળો આવે એટલે, હે ને, હે ને સોનાલી? સોનાલીએ ખાલી હા પાડી. કોટેજના દરવાજા સુધી પહોંચીને સોનાલીએ બેલ મારી. વિંચાઈનો મધુર રણકાર સંભળાયો અને સાથે ઉત્સાહથી છલકાતો એવો જ મધુર અવાજ, વેઇટ આઈ એમ કમિંગ. અંદરથી કિચુડાટ સંભળાયો અને બારણું ખુલ્યું ત્યારે શીલા સ્તબ્ધ બની ગઈ. જિંદગી એક્સપ્રેસમાં તમે છો આરતી સાથે 94.3 એફએમ પર, આજે હું તમને સફર કરાવી રહી છું કેનવાસ પરના ફૂલોની. શીલાની ઉત્સુકતા વધી ગઈ હતી. આટલા મોટા જમીનના પટ્ટામાં, આ પહાડી વિસ્તારના ઢોળા ઉપર હજારોની સંખ્યામાં રંગબેરંગી ફૂલોની બિછાત ખડી કરનાર લેડી કોણ હશે? કોટેજનું બારણું ખુલ્યું અને શીલાને પ્રશ્નનો જવાબ મળી ગયો. 81 વર્ષની ઉંમર, કરચલીઓથી ભરેલો ચહેરો, હસતી આંખો, મોઢા પર ઉત્સાહ, હાથમાં કોર્ડલેસ ફોન અને વ્હીલચેર. યસ, પ્રશ્ન ફેંકાયો સામેથી. સોનાલીએ વાત સંભાળી લીધી. જી, અમારી મમ્મા છે. અમે તમારા ફ્લાવર્સ જોવા આવેલા અને મારી બહુ જ ઈચ્છા હતી કે મમ્મા તમને મળે. યુ સે અમે બહુ સમય નહીં લઈએ તમારો. લેડીએ તરત જ કહ્યું, વાય નોટ, મને મજા આવશે, બસ હું આ ફોન પતાવી લઉં. લેડીએ શીલા અને સોનાલીને બેસવાનો સંકેત કર્યો ને પાછી ફોન પર ગૂંથાઈ ગઈ. કોઈ નવા બિયારણ વિશેની કંઈક જાણકારી જોઈતી હતી ને ખાતર મંગાવવાનું હતું ને એવું કંઈક કેટલું. શીલાની નજર ડ્રોઈંગરૂમમાં ચારે બાજુ ફરતી હતી. સાદું સ્વચ્છ સુઘડ ઘર હતું, રોજ કાળજી પામતું હોય એવું. એક ખૂણામાં રહેલા ફોટોગ્રાફ્સ પર એની નજર અટકી ગઈ. એ ઊભી થઈને ત્યાં ગઈ. જુદા જુદા ઘણા ફોટોગ્રાફ્સ હતા, બ્લેક એન્ડ વ્હાઈટ. મારિયા એન્ડ્રુસ, ફર્સ્ટ રનર અપ ઇન લંડન મેરેથોન,
બીજા ફોટોગ્રાફ પર હતું મારિયા એન્ડ્રુસ, વિનર ઓફ સિડની મેરેથોન. યસ, દેટ્સ મી, પાછળથી અવાજ સંભળાયો. હું જ મારિયા એન્ડ્રુસ. શીલા પાછળ ફરી. મારિયા સસ્મિત ચહેરે કહેતી હતી, હું જ મારિયા, મેરેથોન વિનર. પછીનો કલાક વાતચીતમાં ને પછી કંઈક સ્તબ્ધતામાં વીત્યો. 25 વર્ષની ઉંમરે મારિયા પાસે બધું જ સર્વશ્રેષ્ઠ હતું, અનેક માન સન્માન, ઇનામ, પૈસા અને હેન્ડસમ ફિયોન્સે. ને પછીના એક કાર એક્સિડન્ટે મારિયાના બધા જ આધાર એક ઝાટકે છીનવી લીધા. ફિયોન્સે અને પગ બંને સુન્ન થઈ ગયેલી મારિયા. બસ પછી તો અહીં રહેવા આવી ગયેલી ને કલાકો સુધી વ્હીલચેરમાં એકલી બેસીને સામે પથરાયેલી સૂકી જમીનને જોયા કરતી. એક દિવસ આકસ્મિક જ ફૂટી નીકળેલી એક તાજી કૂંપળે મારિયાનું ધ્યાન ખેંચેલું. અને બસ પછી તો એ મંડી પડેલી. 45 વર્ષોથી એણે જે કંઈ કર્યું એનું પરિણામ નજર સામે હતું. શીલા અને સોનિયા બહાર નીકળ્યા, છેલ્લા બોર્ડ પાસે આવીને ઊભા રહ્યા જેના પર લખેલું હતું ક્યારેય નહીં. મમ્મા, ધીરેથી સોનાલીએ પૂછ્યું, તમને ખ્યાલ આવે છે આ કયા પ્રશ્નનો જવાબ હશે? ચમકતી ભીની આંખોએ શીલા બોલી, હા, આ પ્રશ્ન છે, મારિયા તમને ક્યારે ભગવાને તમારી સાથે જ કેમ આવું કર્યું એનો વિચાર આવે છે? જેનો જવાબ મારિયાએ કહ્યો છે, ક્યારેય નહીં. શીલા ઉતાવળ કરીને ગાડીમાં બેઠી. એને હવે ખરેખર ઉતાવળ હતી. જિંદગી એક્સપ્રેસમાં તમે છો આરતી સાથે 94.3 એફએમ પર. આજની વાર્તા છે કેનવાસ પરના ફૂલો. મારિયાને મળીને શીલાના મગજમાં સતત વિચારો ચાલતા હતા. મારિયાએ કહેલું એને વારંવાર યાદ આવતું હતું. મારિયાએ કહેલું, 25 વર્ષની ઉંમરે શ્રેષ્ઠ માન સન્માન ને પૈસા મળ્યા ત્યારે મેં ઈશ્વરને પૂછ્યું નહોતું કે શા માટે મને પસંદ કરી, અને એટલે જ મારી તકલીફો વખતે પણ ઈશ્વરને પૂછવાનું મને યોગ્ય ન લાગ્યું. દેટ્સ ઇટ. શીલા આખા રસ્તે ચૂપ રહી. સોનાલીએ પણ એને ડિસ્ટર્બ ન કરી. પાછા ફર્યા ત્યારે રાત પડવા આવી હતી. જમીને શીલાએ જાહેર કર્યું કે બીજા દિવસે સવારે એ પાછી ઘરે જવા માગે છે, પોતાના અને માધવના ઘરે. રાજે વિરોધ કર્યો. સોનાલી બોલી, જવા દે રાજ. એણે પ્રેમથી શીલાના હાથ પર હાથ મૂક્યો અને પૂછ્યું, મમ્મા કેટલા વાગે જવું છે? સવારે અજબ ઉત્સાહથી શીલા તૈયાર થઈ ગઈ. રામચરણ, યહાં સે સીધા વો ધાબે પર રૂકેંગે, ઠીક હૈ ના? હસુ થતા રામચરણે સામાન ગોઠવતા કહ્યું, ઠીક હૈ બેનજી. શીલાએ અંશુને વાલ કરતા કહ્યું, જલ્દી જલ્દી મોટો થઈ જા. અને અંશુએ પણ એટલી જ સિરિયસલી કમિટ કર્યું કે ત્યાં સુધી નાની રાહ જુએ એટલે અંશુ એની સાથે પરણી શકે. સોનાલીના ચહેરા પર સ્મિત હતું. સોનાલીને ખબર હતી કે આ ફૂલો હવે કેનવાસ પર ઉતરશે, મમ્મા ફરી પેઇન્ટિંગ કરતા ગણગણશે, કોફીનો મગ હાથમાં રાખીને કલાકો બુક વાંચશે. રાત્રે 2:30 વાગે સોનાલીને ઉઠાડીને લેટેસ્ટ પેઇન્ટિંગ હમણાં ને હમણાં નેટ પર જોઈને રિવ્યૂ આપવાની જીદ કરશે. ફર્સ્ટ ડે ફર્સ્ટ શો ફિલ્મ જોઈ આવશે, ઢગલો શોપિંગ કરશે, મમ્મા ખડખડાટ હસશે. મમ્મા હવે ફરી જીવશે. મમ્મા સોનાલીની પાસે આવી રૂંધાયેલા કંઠે બોલી, થેન્ક્સ બેટા. કાર ઉપડી. આકાશ એકદમ સ્વચ્છ હતું, રંગાવા માટે તૈયાર કેનવાસ જેવું. જિંદગી એક્સપ્રેસમાં આ વાર્તા હતી કેનવાસ પર. 94.3 FM, જીના હો તો જીઓ દિલ સે.